નું નામ આવે અને જો ઉભો થઈને ખમા ન કરાવું ને તો મારી સમસ્યાન વાળી મેલડી નહીં બા. બરાડા પાડે મારી મેલડી આવી છે. મેં કીધું ને કે મેલડી નો વિશ્વાસી હોય અને આયા અંદર રાવળદેવ લાકડની દાંડી પાડી અને મેલડી નો વિશ્વાસી બેઠો હોય બાપ એ બેઠો ન રહે. પણ કોણ બેઠો રે? હું દરેક પ્રોગ્રામમાં કહેતો હોઉં છું કે જેને કાંડાની માલિકો રાખડી બાંધી ન હોય, જેનું સાસર પૂર્યું ન હોય, હે જેને કાંડામાં રાખડી ન બાંધી હોય, સાસર પૂર્યું ન હોય, એની પાસે મેલડી ન આવે. બાકી મેલડી કે જો દાટી રહું ને તો મન મેલડી નો વિશ્વાસ બની જાય. મેલડી કેમ નો આવવા? ધરતી માથે જેન માં કેતા મુખ ભરાઈ જાય અને મેલડી કે કદાચ એક બે અને જો ત્રીજો હાથ થવા દઉં ને તો મને જાળિયાના પાદરમાં મને મેલડી ને ખોટું પડી જાય. વાહ મારી વાઘેલાની મેલડી હોય તો ભલે, પછી ડાભીની મેલડી હોય તો ભલે, અને શમશાન વાળી મેલડી કે કદાચ મારા નામનો કોઈ હાકલો પાડી જાય અને ધરતી માથે વયો જાય, એને જો પાછો પડવા દઉં ને તો મારી શમશાન વાળી મેલડી ને માંડવો નહીં બા. બધી મેલડી આવે પણ મારી ભગવા ભેખની મેલડી કે જો મને આંગળી સીધવા દઉં ને તો આજ મને મેલડી ને ખોટું પડવા. વિશ્વાસી હોય, પછી માં બુટ નો વિશ્વાસી હોય, માં મોમાય મોંગલ નો વિશ્વાસી હોય, અને ભુવા બાપ જેને ઘેરે બે પાલી ઝાડ ખાવા ન હોય અને બે પાલી ઝાડમાં મેલડી ને વેસી નાખી હોય ને એની પાસે ન આવે. બાકી મેલડી હે ને યાર. મેલડી કોની પાસે નો આવે બાપ? અરે કાં તો તમારા વડવા ભેગી હરકની માલકોર વહી ગઈ હોય અને કાં કોઈ વાદળા લૂંટીને મેલડીને વયા ગયા હોય બાપ. નકર મેલડી કે જો આંગળી ઊંચી થવા દઉં ને તો અત્યારે મને મેલડી ને ખોટું પડે બાપ. આ મારી ભગવાન ભેખની મેલડી. હા આવી આવી બાપ. હા મેલડી જેની કાંડાની કમાઈ વહી ગઈ હોય અને આયા જાળિયાના પાદરમાં બધા વિશ્વાસી બેઠા
અને મેલડી કે જો દાટી રહું ને તો ધરતી માથે મને મેલડી ને માં નો કે કોઈ બાપ આ મેલડી આઈ બાપ આ મેલડી આ મારી વાઘેલાની મેલડી ધરતી માથે જેને વિશ્વાસ જેને ભાવ કહેવાય જેને પ્રેમ જેને લાગણી અને મારી મેલડી કે કદાચ હા શાંતિ કોઈ દાટી રે અને આ વેળાએ મારા લાલા ભુવા મારી સાઉન મેલડી કે ખમા ન કહું ને તો ધરતી માથે મારી શમશાન વાળી મેલડી નહીં બા આ મેલડી આવી આવી હાકલ નો લેતા કોઈ હાકલ નો લેતા અરે મારી ભગવતી કે કદાચ શમશાન ની માલિકોર જો હાકલો બીજો થવા દઉં ને તો મારી મેલડી ની આ શમશાન છે ને એ જાગતું પીરાણું છે લાલભાઈ આ શમશાન જાગતું પીરાણું અને અહીંયા બધાય મારી માતાજીના વિશ્વાસી ભોવા બેઠા બાબો અરે કદાચ અહીંયા જો જેને હાકલો ન માર્યો મેલડી કે દુનિયાની માલિકો મારો શમશાનનો માંડવો છે સાંભળજો હું જે અહીંથી બોલું ને એ બધાય ધ્યાન દઈને ભોવા સાંભળજો કે આજ મારી મેલડીનો માંડવો છે શમશાન વાળી અને જેટલા અહીંયા બાનાધારી આવ્યા છે અરે દુનિયાની માલિકો મારો મેળાવડો છે અને પછી ગમે દેવના ભૂવા હોય મારી મેલડી કે કદાચ ઊભા થઈને હાકલો તો ન મારે અને હાકલો ન આવે તો ગમે ત્યારે કદાચ જાણિયાના પાદરની માલિકોથી કોઈ તમે ભૂવો કરીને આવો અને જો મેલી વટવા દઉં ને તો મારી મેલડી કે લાજુ બાબુ મારી માતાજીનો ભૂવો ગમે બેઠો હોય સામુંડાનો મેલડીનો મેં કીધું ને મેલડી કે દુનિયાની માલિકો મારા ભૂવા આજ જે મારા માંડવામાં ખમા ન કે એને મારી મેલી વટવા ન દો મેલડી બાપ અરે પાડીને પાદર ન કરું ને તો સમસન વાળી મારી મેલડી ની બાપ મારી ભગવાન હજી દેવાનો મેળો તો ઘણો છે આ તો ખાલી 5 જ ભૂવા ઉભા થયા આન મારી મેલડી કે કદાચ આજ મારા વાયે કે આવ્યા હોય મારી શમશાનની મેલડીના વાયે કે આવ્યા હોય આન મારા ભૂવા ગમે એ લેતા હોય જો ખમા ખમા ન કરે તો મારી શમશાન વાળી મેલડી નહીં બા મેલડી શું કે કદાચ તારા ઘરની આંગણેથી નીકળ બાપ હે દી ઉડે પર ભાતનો પોર થાય મેલડી રાજા કરણની વેળા થાય એટલે મારી પરગણે જાઉં છે બાપ વિકે 101 રૂપિયા મારી ભગવતી બતાવે અરે બાપ બેન ઉડના મેલડી કે પરગણે જાવું અરે મેલને જાતા મામલો બસી જાય પણ શમશાનની માલિકો આવો અને જો હુવા દઉં ને તો શમશાન વાળી મારી મેલડી ને બા રૂપિયા
મારી મેલડી